हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે કોઈ રેસીપી નથી બનાવવાની, પણ ફ્રેન્ડ્સ બધાનો મૂંઝવતો પ્રશ્ન આજે સોલ્વ કરવાનો છે। ઘરઘંટી તો અત્યારે લગભગ બધાના ઘરમાં હોય જ છે, પણ ઘણી વખત ઘરઘંટીમાં જીવાત પડી જતી હોય, ઝાડા બાજી જતા હોય કે ઘંટીમાં લોટ દળવા ટાઈમે તમારો લોટ પ્રોપર દળાતો ન હોય, તો આજે બધા જ પ્રશ્નોનું સોલ્યુશન તમારી સાથે હું શેર કરવાની છું। તો વિડીયો પૂરેપૂરો જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાછળ રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવી અનેક નવી માહિતી તમારી સુધી ઝડપથી પહોંચી શકે। તો ચાલો જોઈ લઈએ ઘરઘંટીને લગતા બધા જ પ્રશ્નોનું સોલ્યુશન। તો ઘરઘંટીનો ઉપયોગ કરતાં પહેલાં તમારે શું વાત ધ્યાનમાં રાખવાની છે ને એ પહેલાં જોઈ લઈએ। આ કોઈ ઘરઘંટીનું આપણે પ્રમોશન નથી કરતા, માત્ર તમને ઘરઘંટીની માહિતી આપવા માટે જ આ વિડીયો બનાવેલો છે। અહીંયા તમને માહિતી આપેલી હોય છે કે તમારે અનાજ દળવામાં કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે। પહેલી વસ્તુ આવે છે કે ઘરઘંટીમાં તમે બાજરી, ચોખા, જુવાર કે ચણા દાળ દળતા હોય તો મોડ 1 ઉપર દળવાનું છે, અને ઘઉં કે મકાઈ દળતા હોય ને તો મોડ 2 ઉપર દળવાનું છે। એ અહીંયા મોડ 1 અને મોડ 2 આપેલા છે। પહેલાં કહેલું અનાજ જો તમે દળતા હોય ને તો આ રીતે તમારે ચેન્જ કરી દેવાનું, અને ઘઉં કે મકાઈ દળતા હોય ને તો મોડ 2 ઉપર તમારે આ સ્વિચ દબાવી અને મોડ ચેન્જ કરી નાખવાનો, જેથી અનાજ દળવાના સમયમાં પણ ફરક પડી જશે અને અનાજ તમારે જેવું દળવું હશે ને એ પ્રમાણે દળાશે। એક માહિતી થઈ। બીજી માહિતી છે કે ઘઉં દળવા ટાઈમે તમારે શું વાત ધ્યાનમાં રાખવાની। મેં જ્યારે ઘરઘંટી લીધી ને ત્યારે મારે ઘરઘંટી પહેલી વખત અનાજ દળ્યું ને ત્યાં જ ખરાબ થઈ ગઈ હતી, એટલે આ માહિતી તમારી સાથે શેર કરી રહી છું। અનાજ દળવામાં તમે પહેલાં ઘરઘંટી ચાલુ કરી દેવાની, આ રીતે તમે પહેલાં ઘંટી ચાલુ કરી દઈ અને પછી અનાજ ઉમેરશો ને ક્યારેય પણ તમારી ઘંટી ખરાબ નહીં થાય। પછી તમારે કઈ જાળીનો ઉપયોગ કરવાનો છે એ પણ ખાસ જોવાનું। ઘઉં દળતા હોય તો તમારે 1 નંબરની જાળીમાં જ ઘઉં દળવાના। જો તમે 1 નંબરની જાળીમાં ઘઉં દળશો ને તો ઘઉંના બધા જ પોષક તત્વો જળવાઈ રહેશે અને થોડો દરદરો લોટ આવશે, જે આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે। 0 નંબરની જાળીમાં પણ તમે ઘઉં દળી શકો છો, પણ 0 નંબરની જાળીમાં તમે ઘઉં દળશો ને તો એકદમ બારીક લોટ થઈ જશે, જેથી ઘઉંના બધા જ પોષક તત્વો નાશ પામશે। હવે આવે છે ચણા દાળ કઈ રીતે દળવાની। ચણાની દાળ દળવી હોય ને તો એ પણ તમે 1 નંબરની જાળીમાં જ ચણા દાળ દળી શકો છો, પણ ચણા દાળ દળવામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ચણાની દાળ સરસ તપાવી લેવાની અને પછી જ ઘંટીમાં ઉમેરવાની। ચણાની દાળમાં ચીકાશ હોવાથી જો તમે એમ જ ભેજવાળી દાળ ઘંટીમાં દળવા ઉમેરી દેશો ને તો ચીકાશને હિસાબે ઘંટી ચોટી જશે અને ખરાબ થઈ જશે, એટલે ચણાની દાળ હંમેશા તપાવીને પછી જ દળવાની। બાય ચાન્સ તમે જો ચોમાસામાં ચણાની દાળ દળતા હોય તો સહેજ ગેસ પર તપાવી લેવાની, થોડી તપાવી અને પછી ચણા દાળ ઉમેરવાની, જેથી ચણાની દાળ એકદમ સરસ પ્રોપર દળાઈ જશે અને તમારી ઘંટી બિલકુલ ચીપકશે નહીં। હવે ઘણી વખત એવું બનતું હોય ઘંટીમાં તમે કમ્પ્લીટ અનાજ નાખી દીધું અને ઘંટી ચાલુ પણ કરી દીધી, પણ ઘંટી ચાલુ કરો ને એટલે લોટ એકદમ બહાર ઉડવા માંડતો હોય છે, તો લોટ તમારો બહાર ના ઉડે એ માટે શું કરવું તો એ પણ જોઈ લઈએ। અત્યારે મારે ઘઉં દળવાના છે, તો ઘઉં દળવા માટે અહીંયા હું 1 નંબરની જાળીનો ઉપયોગ કરી રહી છું। એ જાળી આપણે ઘંટીમાં પ્રોપર ફિટ કરવાની છે અને ઢાંકણ સારી રીતે પેક કરી દેવાનું। ઢાંકણ પેક કરવામાં પણ ખાસ વાતનું ધ્યાન રાખવાનું। જો ઢાંકણ તમારું થોડું એ ખુલ્લું રહેલું હશે ને તો પણ ઘંટીમાંથી લોટ બહાર ઉડશે। તો અહીંયા તમે જુઓ કે મેં આ બોલ છે ને એકદમ સરસ પેક કરી દીધો છે। ઘંટીમાં લોટ દળવા માટે આ રીતે એક ડબ્બો આવેલો છે, પણ જો તમારે આ રીતે ડબ્બો આવેલો ના હોય ને તો જે આપણે ઓશિકાની ખોલી હોય છે એ ખોલીનો ઉપયોગ કરીને પણ તમે અનાજ દળી શકો છો। હવે આ ડબ્બા ઉપર આપણે એક રીંગ આવેલી છે અને આ રીતે કોથળી આવેલી છે, તો રબરવાળી કોથળી છે, આ રબર મેં રીંગ ઉપર પેક કરી દીધું છે અને આ રીંગ છે ને આપણે ડબ્બા ઉપર એકદમ સરસ પેક કરી દેવાની છે। અહીં આ રીતના ચાપડા આવેલા છે, તો આ ચારે ચાપડા આપણે સરસ પેક કરી દેવાના। જો એકાદો ચાપડો આ રીતે ખુલ્લો રહી ગયો હશે ને તો આ ભાગમાંથી લોટ બહાર ઉડશે, એટલે ચારેય ચાપડા સરસ પેક કરી દેવાના। અને ડબ્બો આપણે ઉપરનું જે બોક્સ છે ને એની ઉપર આ નીચે પણ રબર આવેલું છે, એ રબર આપણે ઉપરના બોક્સ ઉપર પેક કરી દેવાનું છે। હવે અહીંયા તમે જુઓ આ રબર થોડું ઢીલું હશે ને તો પણ તમારો લોટ બહાર ઉડશે। તો જો આ રીતે તમારું રબર ઢીલું થઈ ગયું હોય ને તો એના માટેનો એક બેસ્ટ આઈડિયા બતાવું। એક આવી કોઈ સિમ્પલ દોરી લઈ લેવાની અને દોરી આપણે આ રીતે ઉપર બાંધી દેવાની। રબરની ઉપર દોરી સરસ પેક થઈ જાય ને
એ રીતે બાંધી દેવાની. અહીંયા તમે જુઓ કે તમારું રબર ઢીલું થઈ ગયું હશે ને તો પણ આ દોરીને હિસાબે પેક થઈ જશે અને લોટ બિલકુલ બહાર નહીં ઉડે. હવે ઘંટી સાફ કરવા ટાઈમે લોટ આપણો બિલકુલ વેસ્ટ ના જાય એ માટે એક ન્યૂઝપેપર રાખી દેવાનું. આ રીતે કોઈ ન્યૂઝપેપર નીચે રાખી દેશો ને એટલે ઘંટી સાફ કરશો ને ત્યારે બધો જ લોટ ન્યૂઝપેપર ઉપર આવી જશે. પરિણામે તમારો દળાયેલો લોટ બિલકુલ વેસ્ટ નહીં જાય. હવે ઢાંકણ પેક કરી દેવાનું. ઘરઘંટીમાં ઘઉં નાખવાના છે તો પહેલાં ઘંટી ચાલુ કરી લેશું અને પછી ઘઉં ઉમેરશું. તો અહીંયા તમે જુઓ કે ઘઉં ઉમેરતા જ ઘંટી તરત ચાલુ થઈ ગઈ છે. આ વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે. ઘંટી ચાલુ કરીને ઘઉં ઉમેરશો ને તો ક્યારેય પણ તમારી ઘરઘંટી ખરાબ નહીં થાય. તો અત્યારે આપણે ઝીણા ઘઉં દળવાના છે એટલે કે રોટલી માટેનો લોટ તૈયાર કરવાનો છે. એટલે મેં 1 નંબરની જાળીનો ઉપયોગ કરેલો છે. ભાખરી માટે તમે જો ઘઉં દળતા હોય તો 2 નંબરની જાળીનો ઉપયોગ કરી અને દળી લેવાનો. અહીંયા 2 નંબરની જાળીમાં સામાન્ય કરકરો લોટ દળાય છે એટલે 2 નંબરની જાળીમાં ભાખરીનો લોટ દળી લેવાનો. ઢાંકણ પેક કરી દેશું. ઘંટીમાં ઉમેરેલા ઘઉં દળાઈ ગયા છે. હવે સાઈડના ચાપડા ખોલી લેશું. આ રીતે ટેપ કરશો ને એટલે જાળીમાં ભરાયેલો બધો લોટ નીકળી જશે. હવે આપણે જે ન્યૂઝપેપર રાખ્યું છે ને એમાં વધારાનો બધો લોટ પડશે જેથી આપણો લોટ બિલકુલ વેસ્ટ નહીં જાય. ઘંટી સાથે જ આ રીતે એક બ્રશ આવે છે તો એ બ્રશની મદદથી આપણે બધો જ એક્સ્ટ્રા લોટ લઈ લેશું. આ રીતે બ્રશની મદદથી ઘંટી સરસ ચોખ્ખી કરી લેશો ને એટલે સાઈડમાં રહેલો બધો જ લોટ નીકળી જશે અને લાંબા સમય સુધી કોઈ જીવાત નહીં પડે કે ઘંટીમાં ઝાડા નહીં બાજે. હવે આ આપણે બોલ ખોલી લીધો છે. હવે આ જાળીની પણ કેર કરવી જરૂરી છે. આ જાળી છે ને જ્યારે તમે આમ ઘંટીમાંથી બહાર કાઢો ને ત્યારે ગરમ હોય. જાળીને તમે જો આ રીતે આમ જ રાખી દેશો ને ચતી તો જાળી પોળી થઈ જશે. પરિણામે તમારી જાળી ફરી ઘંટીમાં ફિટ નહીં થાય. એટલે ઘંટીમાંથી જાળી કાઢી અને આ રીતે ઊભી રાખવાની જેથી જાળીનો શેપ બિલકુલ ખરાબ ના થાય અને આ જાળી તમારી વર્ષોના વર્ષો સુધી ચાલે. ઘંટીમાં રહેલો બધો જ લોટ બ્રશની મદદથી આપણે બહાર લઈ લેશું. અહીંયા મશીનની અંદર ઊંડે સુધી લોટ ચોટેલો હોય છે એટલે બ્રશ છે ને આ રીતે મશીનના ખાંચામાં નાખવાનું અને તમે ઘંટીમાં બ્રશ આમ ફેરવશો ને એટલે અંદર ચોટેલો બધો જ લોટ નીકળી જશે. આ લોટ આ રીતે અંદર ચોટેલો રહેશે ને તો પણ ઘંટીમાં ઝાડા બાજી જશે અને ઝીણી જીવાત પણ થઈ જશે. અહીંયા તમે જુઓ કે ઘંટીમાં ચોટેલો બધો જ લોટ આ ન્યૂઝપેપર ઉપર પડેલો છે. બસ હવે ન્યૂઝપેપર ઉપાડી અને લોટ આપણે ડાયરેક્ટ એક પ્લેટમાં લઈ લેશું. આ રીતે એક ન્યૂઝપેપરની મદદથી તમે ઘણો બધો લોટ બચાવી શકો છો. હવે ફરી પાછું એ જ ન્યૂઝપેપર આપણે ઘંટીમાં રાખી દેશું અને હવે આ ઘંટી આપણે કપડાથી ચોખ્ખી કરી લઈશું. ઘંટી સાફ કરવામાં કોઈ આ રીતે ચોખ્ખું કપડું લેવાનું અને અંદર સુધી સરસ લુવાઈ જાય ને એ રીતે ઘંટીને ચોખ્ખી કરી લેવાની. કારણ કે ઘંટીનો આપણે રેગ્યુલર ઉપયોગ ના કરતા હોઈએ. 8-10 દિવસ કે 15-20 દિવસનું તમે લોટ દળતા હોય તો 15-20 દિવસ સુધી ઘંટી આમનામ પેક રહેશે ને તો પણ લોટને હિસાબે ઘંટીમાં ઝાડા બાજી જશે. ઘણી એવી નાની નાની બાબત હોય છે જેનાથી તમારી ઘંટી ખરાબ થઈ જતી હોય છે. અમુક બાબતનું તમે ધ્યાન રાખી અને ઘંટી ચોખ્ખી રાખશો ને તો વર્ષોના વર્ષો સુધી તમારી ઘંટી ખરાબ નહીં થાય, નહીં ઝાડા બાજે કે નહીં કોઈ જાતની જીવાત પડે. ઘંટીની સાઈડમાં આ રીતે 2 જાળી આવતી હોય છે જેને એર પોકેટ કહેવાય છે. આ રીતે જાળી હોય ને જેથી હવા બહાર જાય ને ઘંટી વધારે ગરમ ના થાય. એમાં પણ લોટ ચોટેલો હોય છે એ પણ આપણે સાફ કરી લેશું. ઘણા ઘંટીને સફાઈ કરવામાં વધારે વાર લાગે ને એટલે ઘરઘંટી વસાવવામાં વિચાર કરતા હોય છે. પણ ઘરઘંટી તમે ઉપયોગ કરો ને ત્યારે એક ન્યૂઝપેપર પાથરી દેશો ને તો ઘરઘંટી સાફ કરવામાં માત્ર તમારે 10 જ મિનિટનો સમય જોશે. ખૂણામાં પણ જો આ રીતે લોટ ચોટેલો હોય ને તો બ્રશની મદદથી કાઢી લેવાનો.
હવે અંદરનો ભાગ સાફ કરતાં માત્ર 1 થી 2 ચમચી જેટલો જ લોટ આપણે વેસ્ટ ગયેલો છે. હવે આવું બધી ચોખ્ખાઈ કરવા છતાં પણ જો તમારી ઘંટીમાં કોઈ જીવાત રહેતી હોય કે ધનેડા પડતા હોય કે ઝાડા બાજતા હોય તો એના માટેનો પણ એક બેસ્ટ આઈડિયા તમને બતાવું. તો એના માટે લેવાનો છે બોરિક પાવડર. આ બોરિક પાવડર આપણે અનાજમાં ઉપયોગમાં લેતા જ હોઈએ છીએ. ઘઉં, ચોખા, કઠોળ વગેરે અનાજમાં આપણે બોરિક પાવડર ઉપયોગમાં લેતા હોઈએ છીએ ને એ જ બોરિક પાવડરનો ઉપયોગ કરવાનો છે. આ રીતે કોટનના કોઈ નાના ટુકડા લઈ લેવાના અને કોટનના ટુકડા ઉપર 1 ચમચી બોરિક પાવડર ઉમેરી દેવાનો અને એની પોટલી બનાવી લેવાની. આ રીતે વાળી લેશો એટલે સરસ મજાની પોટલી તૈયાર થઈ જશે. આવી રીતે 3 થી 4 પોટલી તૈયાર કરી લેશું. તો અહીંયા આ રીતે મેં બોરિક પાવડરની 4 પોટલી તૈયાર કરી લીધી છે. હવે તૈયાર કરેલી એક પોટલી આપણે આ રીતે મશીનમાં અંદર મૂકી દેશું, ઘંટીની અંદર, અને પેક કરી દેશું. અને 2 પોટલી આ રીતે આમાં અંદર મૂકી દેશું અને 1 પોટલી આપણે જે જગ્યાએ અનાજ ઉમેરીએ છીએ ને ત્યાં મૂકી દેશું. પણ જો તમારી પાસે બોરિક પાવડર ના હોય તો જે પારાની ગોળી આપણે કઠોળમાં ને અનાજમાં મૂકતા હોઈએ છીએ ને એ પારાની ગોળી પણ આ રીતે પોટલી વાળી અને તમે ઘંટીની અંદર મૂકી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે ઘરઘંટીને લગતી નાની નાની બધી જ બાબત મેં તમારી સાથે શેર કરેલી છે. જો આ રીતે તમે ઘંટી વાપરશો ને તો વર્ષોના વર્ષો સુધી તમારી ઘરઘંટી બિલકુલ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, આજે તમારા લગભગ બધા જ પ્રશ્નો સોલ્વ કરી દીધા છે. તે છતાં પણ જો કોઈ પ્રશ્ન તમારો હોય તો તમે કમેન્ટ કરીને જણાવજો, તો હું તમને ચોક્કસ જવાબ આપીશ. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.